હેલો ગાઈસ, વેલકમ ટુ ધ રિયલ ગુરુસ. આજે આપણે એમસીક્યુ શોર્ટ રૂલ નંબર 30 જેમાં લિસન મ્યુઝિક કે લિસન ટુ મ્યુઝિક એ આપણે તફાવત જોવાનો છે કે લિસન પછી મ્યુઝિક કે કોઈ પણ વ્યક્તિ આપ્યું હોય તો ત્યાં પ્રેપોઝિશન ટુ મૂકવું કે ના મૂકવું એ ડિફરન્સ આપણે જોવાનો છે. તો નંબર 1 છે આઈ એમ લિસનિંગ બ્લેન્ક મ્યુઝિક નાઉ. હું અત્યારે મ્યુઝિક સાંભળી રહ્યો છું. અને નંબર 2 છે હે આર યુ લિસનિંગ. સો તું સાંભળી રહ્યો છે? યસ આઈ એમ લિસનિંગ. હું સાંભળી રહ્યો છું. તો મિત્રો અહીંયા બે બ્લેન્ક્સ છે અને બે ઓપ્શન પણ આપેલા છે. હવે એકમાં ટુ આવે છે, એકમાં નો પ્રેપોઝિશન. પ્રેપોઝિશન કોઈ મૂકવાનો જ નથી. તો એવા ટાઈમે કન્ફ્યુઝન થાય કે શું કરવું. તો જુઓ નંબર 1 એનો આન્સર છે આઈ એમ લિસનિંગ ટુ મ્યુઝિક નાઉ. હું અત્યારે મ્યુઝિક સાંભળી રહ્યો છું. તો મિત્રો જ્યારે લિસન પછી કોઈ પણ કાળમાં લિસન આપ્યું હોય, ફર્સ્ટ ટેન્સ હોય તો આઈ લિસન, ફર્સ્ટ મીન્સ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સેકન્ડ હોય કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ ચાલુ વર્તમાન કાળ, તેમાં આઈ એમ લિસનિંગ જે અહીંયા આપેલું છે તમે જોઈ શકો છો. ઇન શોર્ટ લિસન ક્રિયાપદ આપ્યું છે, કોઈ પણ ટેન્સમાં હોય, કોઈ પણ ફોર્મમાં હોય. લિસન પછી પાછળ કોઈ પણ નાઉન આપ્યું હોય જેમ કે મ્યુઝિક કે કોઈ વ્યક્તિ પણ આપી દીધું હોય કે આઈ એમ લિસનિંગ ટુ યુ, તો ત્યાં ટુ લગાડવો કમ્પલસરી છે ફ્રેન્ડ્સ. ખાસ યાદ રાખો, પાછળ વ્યક્તિ હોય આઈ એમ લિસનિંગ ટુ માય ફ્રેન્ડ, આઈ એમ લિસનિંગ ટુ ધ ટીચર, આઈ એમ લિસનિંગ ટુ મ્યુઝિક, આઈ એમ લિસનિંગ ટુ સોંગ, તો ત્યાં ટુ લગાડવો કમ્પલસરી છે. અને નંબર 2માં કહે છે કે આર યુ લિસનિંગ, શું તમે સાંભળી રહ્યા છો? તો આન્સર છે યસ આઈ એમ લિસનિંગ, હું સાંભળી રહ્યો છું. તો મિત્રો જોઈ શકો છો લિસનિંગ પછી નો પ્રેપોઝિશન છે. કારણ લિસનિંગ પછી અહીંયા લિસન જે ક્રિયાપદ છે આપણું, લિસન ગણો કે લિસનિંગ કોઈ પણ ફોર્મ હોય, પાછળ કોઈ પણ નાઉન, કોઈ વ્યક્તિ, કોઈ નોન લિવિંગ વસ્તુ, મ્યુઝિક, સોંગ કશું જ નથી આપ્યું. આપણે ખાલી એટલું જ કહેવું હોય કે હું સાંભળી રહ્યો છું તો આઈ એમ લિસનિંગ. ઓલરાઈટ, તો પાછળ કોઈ પ્રેપોઝિશન નથી લાગતું. ભલે વાક્ય એ રીતનું આપ્યું હોય કે આઈ એમ લિસનિંગ નાઉ, હું અત્યારે સાંભળી રહ્યો છું, તો ભલે પાછળ નાઉ આપ્યું હોય પણ નાઉ એ કોઈ નાઉન નથી, કોઈ એવી વસ્તુ નથી કે કોઈ પર્સન નથી. એટલે લિસન પછી પાછળ ખાસ જોવાનું, એક્ઝામમાં બ્લેન્ક આપ્યું હોય ત્યારે કે પાછળ કોઈ નાઉન, કોઈ નોન લિવિંગ વસ્તુ, કોઈ પણ એવી વસ્તુ, મ્યુઝિક, સોંગ કંઈ પણ આપ્યું છે કે નથી આપ્યું એ જોવાનું. એના પછી જ ડિસિઝન લેવાનું કે ટુ લગાડવો કે નહીં. ઓલરાઇટ ફ્રેન્ડ્સ, આઈ હોપ આઈ હેવ ટ્રાઈડ માય બેસ્ટ ટુ ક્લિયર યોર ડાઉટ. તમારા ડાઉટ ક્લિયર કરવાનો મેં બરાબર ટ્રાય કર્યો છે. સો વી વિલ મીટ in the next video, MCQ short rule number 31. Till then, please keep watching and keep learning. Thanks a lot from the real gurus. Bye bye.